નમસ્કાર, હું પંડ્યા ભાવના એમ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્પેશિયલ એજ્યુકેટર તરીકે ફરજ બજાવું છું. કોરોનાની આ વિકટ પરિસ્થિતિમાં આપ અને આપનો પરિવાર સલામત અને સ્વસ્થ હશો તેવી શુભેચ્છા સાથે હું તમને સ્પીચનો આગળનો તબક્કો સમજાવવા જઈ રહી છું. તો આપ સૌ શાંતિથી નિહાળી અને બાળકને તે બાબતે પ્રગતિ તરફ આગળ લઈ જાઓ તેવી મારી શુભેચ્છા છે. સૌથી પહેલો આપણે વિડીયો બનાવેલો કે જે હતો 6 સાઉન્ડ ટેસ્ટ. 6 સાઉન્ડ ટેસ્ટમાં આપણે શીખાતા આ, ઈ, ઉ, મ. આ રીતે બાળક જ્યારે તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે બાળકને ડ્યુરેશનમાં લઈ ગયા હતા કે જે બાળક હવા કાઢી અને કેટલો લાંબો સમય સુધી બાળક શબ્દનું ઉચ્ચારણ કરી શકે છે તે આપણે સમજ્યા હતા. તેનું જરા રિવિઝન લઈ લઈએ તો આ, ઈ, ઉ, હવેનો આ બે તબક્કામાં બાળક થોડુંક માનસિક તૈયાર થઈ જાય સાંભળવાની, એનામાં થોડીક તૈયારી બતાવે અને લિપ રીડિંગ જો બાળક કરતું થઈ જાય ત્યાર પછીનો આ ત્રીજો તબક્કો છે વોકેલાઇઝેશન. બાળકની સ્પીચ માટેનો આ સૌથી અગત્યનો અને અંતિમ તબક્કો છે અને એમાં જેટલું બાળક કવર કરે એટલી બાળકની સ્પીચ સારી થઈ શકે છે. તો સૌથી પહેલા તો આપણે લેશું આ. તો જે આનું ઉચ્ચારણ છે એની સાથે આપણે બાકીના 5 જે આપણા 6 સાઉન્ડ ટેસ્ટમાંના જે શબ્દ હતા એને આપણે જોડવાના છે. એમાં છે આ, મ. બાળકને બે શબ્દ બતાવવાના છે કે આ, મ. પેલા બાળક એક આનું ઉચ્ચારણ કરે પછી એને તમારે મનું ઉચ્ચારણ કરાવવાનું છે. તો પેલા કહેવાનું છે બાળકને કે બેટા આ, મ. એટલે બાળક સાંભળશે, તમારું લિપ રીડિંગ કરશે અને પછી બાળકને તમે સમજાવો કે બેટા પેલા આપણે આ બોલ્યા છીએ પછી મ બોલ્યા છીએ. હવે બે સાથે લેવાના છે. તો તમારે એને સમજાવવાનું કે બેટા આ, મ. એક વખત બોલાય જાય, બાળક સાંભળી લે પછી તમારે આના શબ્દ રિપીટ કરવાનો છે કે બેટા આ, મ. આ, મ. તમે 3 વખત રજૂઆત કરો પછી બાળકને કહેવાનું કે બેટા તું પ્રયત્ન કર. તો બાળક જો પ્રયત્ન કરે તો તમારે એને તાળી પાડી અથવા તો એની પીઠ થાબડી અને થોડું પ્રોત્સાહિત કરી અને પછી આપણે આગળ વધશું. પછી બાળકને કહેવાનું છે કે બેટા હવે જો આ તો તું સરસ બોલસ, બરોબર. હવે 9 આ, ઈ, આ, ઈ, આ, ઈ. આમાં તમારે બાળકને આ અને ઈ પછી સાથે બતાવી અને કહેવાનું છે બેટા તે સાંભળ્યું, મારું લિપ રીડિંગ કર્યું, હવે તું બોલ. તો બાળક બોલવાનો પ્રયત્ન પણ કરે, કદાચ એનું ઉચ્ચારણ ન પણ આવે તો બાળકને પ્રોત્સાહિત કરવાનું કે બેટા તું સરસ બોલસ, ચાલ હવે થોડોક ફરીવાર પ્રયત્ન કરો. ફરીવાર તમે એને સમજાવો કે બેટા આ, ઈ બે સાથે લેવાના છે, તું સાથે બોલવાનો પ્રયત્ન કર. જો હું બોલું છું, બાળકને શિક્ષક અથવા વાલી ફરીવાર પ્રયત્ન કરે આ, ઈ. બેટા જો આ, ઈ. એટલે બાળક થોડું પ્રિપેર થઈ જશે અને પ્રયત્ન કરશે. અને જો બાળક એમાં સફળ થઈ જાય તો તરત જ એને પ્રોત્સાહન આપવું અને બાળક જેટલું આગળ વધે એમ બાળકને પ્રોત્સાહન આપવાનું એક વાલી તરીકે અને શિક્ષક તરીકે ક્યારેય ચૂકવું નહીં. પછી છે આ, આ, આ. આવું 3 વખત થઈ જાય પછી બાળકને કહેવાનું બેટા તું થાક્યો તો નથી ને, તને મજા આવે છે ને, હવે તું હું બોલી એમ બોલ. કદાચ બાળક ભૂલી ગયું હોય તો ફરીવાર આ, એટલે બાળકને કહેવાનું બેટા હવે તું બોલ. બાળક આમ જરાક મૂંઝાયેલું લાગે તો ફરીવાર સાઈન આપવાની કે બેટા આ. એટલું પણ બાળક કરે તો બાળકને તમે પ્રોત્સાહિત કરો અને બાળકને એવું લાગે કે રેસ્ટની જરૂર છે તો બાળકને 2 મિનિટનો રેસ્ટ આપો અને પછી પાછા આપણે આગળ ચાલવાનું છે. આ, આ, આ. બાળક બોલવાનો પ્રયત્ન કરે એટલે તરત જ એને પ્રોત્સાહિત કરો કે બેટા હવે તારો વારો, તું બોલ. એ બાળક તરત બોલશે આ. બાળક સરસ એક જ વખત જો પ્રયત્ન કરે
અને પછી એમ લાગે કે બહુ આપણને સફળતા નથી તો કાંઈ વાંધો નહીં, પછી બીજા દિવસની રાહ જોવી અને પછી નવો શબ્દ આપો. આ ઉ આ ઉ આ ઉ. આ રીતે બાળકને બોલવા પ્રોત્સાહિત કરવું. પછી કદાચ બાળક ઉનું ઉચ્ચારણ ન કરે તો કેવું કે બેટા હોઠ ઉપર આંગળી રાખો, આ ઉ આ ઉ. તરત બાળક પકડી લેશે અને તરત જ બાળક બોલવાનો પ્રયત્ન કરશે. આ રીતે તમે વારાફરતી આપણે આની વચ્ચે રાખી અને આ 6 સાઉન્ડ ટેસ્ટ સેટ કર્યા છે. એવી રીતે વાલી અથવા શિક્ષક અહીંયા શ ગોઠવી અને બાકીના 5 શબ્દ છે એનું પણ એ લોકો વોકેલાઇઝેશન કરાવી શકે છે. આ વોકેલાઇઝેશનનો વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. થેન્ક યુ.